दाहोद में 6 वर्षनी बाळकी उपर दुष्कर्म आचरनार कौटुंबिक मामा ने दाहोद सेशन्स कोर्टे ऐतिहासिक चुकादो आप आरोपी ने फांसी की सजा नु फरमान करवामां आव्युं हतुं। वर्ष 2020 में गरबाड़ा खाते हवसखोर शैलेश मावीए पोतानी कौटुंबिक भाणेज ने चणा खवड़ावानी लालच आपी बाळकी ने बाइक उपर बेसाड़ी नजीकनी जाड़ियोवाड़ा विस्तार में लई जईने दुष्कर्म आचरी बाळकीनी हत्या करी हती। वर्ष 2020 में गरबाड़ा खाते हवसखोर शैलेश मावीए पोतानी कौटुंबिक भाणेज ने चणा खवड़ावानी लालच आपी बाळकीने बाइक उपर बेसाड़ी नजीकना जाड़ियोवाड़ा विस्तार में लई जईने दुष्कर्म आचरी बाळकीनी हत्या करी देता खळभळाट मची गयो हतो। हत्यानो भेद उकेली आरोपी ने पोलीसे झड़पी पाड्यो अने ते समये घटना ने पगले समग्र पंथक में आरोपी विरुद्ध फिटकार वरसी रह्यो हतो। आरोपी विरुद्ध चाली रहेला केस में दाहोद स्पेशल पोक्सो कोर्ट ना जज सीके चौहाणे तमाम पुरावा अने दलीलो बाद ऐतिहासिक चुकादो आप्यो हतो अने जेमा 363 मुजब नी कलम हेठळ 7 वर्षनी केद अने 25,000 नो दंड 302 हत्याना गुनामां आजीवन कारावासनी सजा અને પોક્સો એક્ટ હેઠળ ફાંસીની સજા સંભળાવી હતી। કોર્ટના ચુકાદાથી આજે મૃતકના પરિવારજનોને 3 વર્ષ પછી ન્યાય મળ્યો હતો અને આવા આરોપીને સજા મળતા સમાજમાં પણ એક દાખલો બેસે અને ભવિષ્યમાં આવું કૃત્ય આચરતા પહેલા આરોપી પણ વિચાર કરે અને આવી ઘટનાઓ ન બને તેવો દાખલો સમાજમાં બેસાડવામાં આવ્યો છે। ગરબાડાના 302 376 પોક્સો એક્ટના ગુનામાં આરોપી સામેનું તપાસના અંતે તપાસ કરનાર અધિકારીએ ચાર્જશીટ રજૂ કરતા સી કે ચૌહાણ સાહેબની કોર્ટમાં આ કેસ ચાલી ગયો હતો, જેમાં 28 જેટલા મૌખિક શાહેદો તપાસવામાં આવ્યા અને 94 જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા અને ફરિયાદ પક્ષ દ્વારા આરોપીની સંડોવણી નિશંકપણે પુરવાર કરવામાં આવી। ભોગ બનનારની ઉંમર 6 વર્ષની હતી। આખા કેસમાં કોઈ પણ શાહેદને ફરી ગયેલો જાહેર કરવામાં આવેલો નથી। તમામે તમામ શાહેદોએ ફરિયાદ પક્ષના કેસને સમર્થન આપેલું છે અને મેડિકલ ઓફિસર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, સાયન્ટિફિક ઓફિસર આમના પુરાવા ખૂબ મહત્ત્વના રહ્યા અને એના કારણે આજે સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી સી કે ચૌહાણ સાહેબે આરોપીને 363માં સજા અને દંડ કર્યો, 7 વર્ષની સજા અને દંડ। 302ના ગુનામાં અને પોક્સો એક્ટના ગુનામાં આજીવન કેદની અંતિમ શ્વાસ સુધીની સજા અને દંડ કરવામાં આવ્યો અને પોક્સો એક્ટની કલમ 6 મુજબ ડેથ સેન્ટન્સ, મૃત્યુદંડની સજા અને દંડ ફરમાવવામાં આવ્યો છે। અગાઉ 96માં બન્યો હતો, તે વખતે ડિસ્ટ્રિક્ટ કોર્ટની સ્થાપના નહોતી થઈ, પણ દાહોદ ડિસ્ટ્રિક્ટ કોર્ટની સ્થાપના થયા પછી પેલો, પણ આ અગાઉ 2 મહિના પહેલાં લીમખેડામાં પણ ફાંસીની સજા આવા જ પ્રકારના કેસમાં થઈ છે। આવા જ અવનવા વિડીયોઝ માટે અબ તકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો। આ જ રીતે જોડાયેલા રહો અબ તક સાથે।